મોજીલુ મોરબી વિથ કમલેશ. ગુજરાતી માણસો કોઈ પણ વસ્તુને આપણે ડિફરન્ટ રીતના લઈ જતા હોય છે. પંજાબી વસ્તુ હોય તો પંજાબની અંદર પંજાબી જે વસ્તુ હશે, જે પંજાબનું શાક બને છે અને આપણે ગુજરાતમાં બને છે, બહુ બધો ફરક હોય છે. એટલે એવી જ રીતના આજે આપણે પીઝા, જે વિદેશમાં પીઝા બને છે અને આપણા ત્યાં પીઝા બને છે, એની તો અલગ રીત હોય છે. અને આપણે તો આ મોજીલા માણસો, ગુજરાતી માણસો કંઈક હટકે જ કરવાવાળા હોય, અને એને પણ એ ટેસ્ટ કરવા માટે આવવું પડે. અને આપણે એવી રીતના ગુજરાતી પીઝો બનાવી રહ્યા છે, દેશી પીઝો, એ જે તમે તમારા ઘરની અંદર બનાવી શકો છો. બધી જ વસ્તુ તમને નોર્મલી બધી જ વસ્તુ બજારમાં મળી જશે, એવી જ વસ્તુ છે. ને તમારે જો કંઈક નવી જ વસ્તુ ટ્રાય કરવી હોય તો ચાલો આજે હું તમને બતાવી દઉં કેવી રીતના પીઝા બનાવવાના છે. અમે તો એકદમ સિમ્પલ રીત છે, આપણે જે કોબીજ લીધું છે દોસ્તો, આપણે જે કોબીજ લીધું છે ને, એક મેં તપેલીની અંદર જે એક્ઝામ્પલ બતાવી દઉં તમને, આપણે આવી રીતના એને ખાંડી લઈએ. જો આવી રીતના કરશો ને એટલે ઝીણા ઝીણા એકદમ કટકા થઈ જતા હોય છે. હાથેથી તો આપણાથી આવું કમ્પ્લીટ ના થાય, પણ આ દેશી જુગાર, તો દેશી વસ્તુ આપણે ગમે ત્યાંથી રસ્તો તો ગોતી જ લેવાનો હોય, બરાબર. આવી રીતના આપણે કમ્પ્લીટ કરી નાખ્યું છે જે આ કોબીજ, અને એની અંદર આપણે જે બાફેલા જે મકાઈ, બાફેલી મકાઈ, અમેરિકન મકાઈ, હવે તો એ બજારમાં તૈયાર પણ મળતી રહે છે. એટલે એક ડબ્બો આવે છે તૈયાર, એ પણ તમે જો એનો યુઝ કરો તો પણ ચાલે છે. સ્વાદ અનુસાર મીઠું, જે ટામેટા આપણે ઝીણા ઝીણા ટામેટા કાપી લીધા છે, લીલી ડુંગળી, પછી હુકી ડુંગળી અને કેપ્સિકન મરચાં, જે આપણે એક મરચું લીધું છે એના ઝીણા ઝીણા એકદમ કટકા કરી લીધા છે. અને કિસાન, આને તો કોઈ ના ઓળખે એવું બને જ નહીં, કારણ કે જે આનો સોસ મને વધારે પ્રિફર કરતો હોય છે, મને વધારે ભાવે છે. તમે કોઈ પણ વસ્તુ, કોઈ પણ સોસ વાપરી શકતા હોય છે તમે, કોઈ પણ બ્રાન્ડનો, પણ મને આ વધારે સારું લાગતું હોય છે. અને સેજવાન ચટણી, સેજવાન ચટણી પણ ઘણી બધી આવતી હોય છે, પણ આ કંપનીની વધારે મને પસંદ આવે છે. અને સેજવાન ચટણી તમે કોઈ પણ લઈ શકો છો. અને ચીલી ફિક્સ, કે જે પીઝાની અંદર આપણે ઉપર કમ્પ્લીટલી કરતા હોય ને ત્યારે આ નાખવાનું, એટલે કંઈક તમે પીઝા ખાતા એવું લાગે. આ ચીઝ અમૂલનું ચીઝ, અને આ છે મોઝરીલા ચીઝ, કે જે આપણે તમને ખબર હોય કે ઓલું આપણે ચિંગમ જેવું થાય ને, એટલે તમારે જો ઘરે આવું બધું કરવું હોય ને તો આ જે 100 રૂપિયાનું જ આવે છે, અને આ 200 ગ્રામની આજુબાજુમાં છે તો એ, અને કિલોનું પણ આવે છે, પણ આપણે તો બે ત્રણ જણા હોય ને આપણે ક્યારેક જ આવું ખાવાનું હોય છે, એટલે આ ખાસ કરવું જોઈએ. અને અમૂલ બટર, હું બને રહ્યા લગી ક્યારે પણ કોઈ દિવસ અમૂલ બટર સિવાય વાપરતો જ નથી, કારણ કે મને આની ઉપર વિશ્વાસ વધારે છે. અને આના આ વસ્તુ બનતી હોય ને એટલે એની ખાવાની મોજે જ આખી અલગ આવે છે, તમે કોઈ પણ બ્રાન્ડ વાપરી શકો છો. અને આ છે પીઝા ઉપર નાખવાનો જે સોસ, જે પીઝા સોસ આવે છે, તમે કોઈ પણ જે બેકરી હોય અને ત્યાં આગળ બધી વસ્તુ મળતી હોય સ્ટોરની અંદર, તો તમે આ પીઝા અને કોઈ પણ વસ્તુ હોય છે, પણ આ એક અમે એક બે વખત ટ્રાય કર્યો હતો, જે સુરતીવાળાનું છે એનું કામ મને વધારે સારું લાગ્યું, એટલે અત્યારે તમને બતાવી રહ્યા છે. અને આ છે અમારું કેબી બેકરી, અને આ જે રોટલો, ઓલરેડી રોટલાની અંદર આ બધી પ્રોસેસ થઈને જ આવતી હોય છે. આ બધી જ વસ્તુ કહી દીધી, કારણ કે મોરબી ના હોય તો એ કેબી બેકરી ક્યાં આવ્યું છે એ તમને ખબર જ હશે. આપણે કોઈની જાહેરાત નથી કરતા, પણ ઘણા પૂછતા હોય એટલે આ બધી આપણે કહી શકતા હોય છે. અને આ પીઝા રોટલા જે મોટા હોતા હોય છે, સ્ટોરમાં મળતા હોય છે મોટા હોય છે, પણ દેશી પીઝા જે આપણે ઘરે ખાવા હોય તો આ ઘરે હોમમેડની અંદર આ વધારે યુઝ થતો હોય છે. તો હવે હું વધારે વાર નહીં કરું, હવે તમને પીઝા કેવી રીતના બનાવવાના છે નહીં, પણ આપણે ઓવનમાં નહીં, કડાઈ પીઝા જે તાવડીમાં પણ બનાવી શકો, તમે ગમે એ રીતના બનાવી શકો છો. સારું દોસ્તો, હવે તમને બહુ વધારે વાર નહીં કરું. દોસ્તો હવે જે પીઝા બનાવવા માટેના જે તમને બતાવી દઉં કે આ પીઝો આપણે બનાવવાનો છે કેવી રીતના, એની અંદર
જે મારી પોતાની રીત છે તમે કોઈ પણ રીતના બનાવી શકો છો. આની અંદર હું સોસ નાખી દઉં છું, પછી શેજવાન ચટણી, તમારે જેટલી ખાવી એટલી. આપણે એક ચમચી શેજવાન ચટણી નાખી છે, પછી આ ડુંગળી. અને મિત્રો, આ પિઝા લગભગ 6 જેટલા પિઝા થઈ શકે છે આમાં. ને જે આ કેપ્સિકમ, મરચા, ટામેટા, આ લીલી ડુંગળી અને જે આપણા બાફેલી મકાઈ, અને સ્વાદ અનુસાર નમક, અને જે પિઝા સોસ એ પણ આપણે એમાં અંદર એડ કરી દઈએ. રોટલામાંય લગાવવાનો છે અને આપણે આમાંય લગાવી રહ્યા છે. અને થોડુંક આ મોઝરેલા ચીઝ, આપણે થોડુંક જ યુઝ કર્યું છે એમાં. અને દોસ્તો, બીજું કે ખાસ આ જે પિઝા તમને ખાવાની જે મજા આવશે ને, આ દેશી પિઝા છે. કોબીજનું પ્રમાણ વધારે નાખજો, કારણ કે જે કોબીજને ખાવાથી જે ડુંગળી, તમે જો ડુંગળી ન ખાતા હોય તો તમે નો નાખો તોય ચાલશે, એની જગ્યાએ કોબીજ વધારે નાખી દેવો. આપણે આ બધી જ વસ્તુ એક સરખી મિક્સ કરી લઈશું, જેથી કરીને જેનો ટેસ્ટ તમને ભરપૂર આવી શકે. નથી આમાં મરચા આવતા, નથી આમાં જે આપણે લાલ મરચું નથી નાખતા, નથી ગરમ મસાલો આવતો. આપણું જે આ મટીરિયલ તૈયાર થઈ ગયું છે, એટલે એની પર આપણે થોડુંક બટર લગાવી દઈએ. ને આ પિઝા સોસ તમારા જરૂરિયાત મુજબ તમે લગાવી શકો છો. અને તમારે થોડુંક તીખું ખાવું હોય તો શેજવાન ચટણી, હવે આની પર આપણે જે આપણું ટોપિંગ કર્યું છે, અને આજે આ બધી જ વસ્તુ આપણે ગ્રેવી આખી કમ્પ્લીટલી લોટ ઓફ બટર, એની ઉપર આપણે જે મોઝરેલા ચીઝ, અને આને થોડી વાર માટે હું ઢાંકી રાખીશ. આ દેશી પીઝો છે આપણો, તૈયાર થઈ રહ્યો છે, અને 5 મિનિટ લગીને આપણે રાખશું. દોસ્તો, તમે જોઈ શકો છો કે ખાસ એક તમે મોસ્ટ બહુ મોટી વાત કહું છું કે આપણો ગેસ ફૂલ કરી પછી હાવ ધીમા તાપે કરજો, કે તમને જે આપણે મારા ઘરે તો સાચું કહું ને ભાઈ, ઓવન છે નહીં, અને ઓવન વગર પિઝા બનાવવા એટલે બની જાય, બધું બની જાય. ઓવનમાં જે બને ને એ જ વસ્તુ આમાં જ બને, થોડો ઘણો ફેર આવતો હશે 19-20 નો, પણ બાકી તમારે જો ઘરની અંદર, આપણા ઘરની અંદર તો ઓવન નથી, તો તમારા ઘરે પણ જો કદાચ ના હોય તો તમે પણ આવી રીતના બનાવી શકો છો. જો મોઝરેલા ચીઝ ઓગળી ગયું છે અને પછી જે તમને ખાવાની મજા આવશે અને રહી જાય છે, તો થોડુંક આપણે
તૈયાર થઈ ગયો છે, હું એને ઉતારી લઉં છું. હવે દેશી ચીઝ. અને આપણું જે તૈયાર થઈ ગયું છે, તમારે જેટલું જોઈએ એટલું ચીઝ નાખો છો. મને તો વાલું વાલું ચીઝ છે, મને તો ખૂબ જ ભાવે છે ચીઝ, તો હું એને મોજથી જ ખાઉં છું. પિઝાની અંદર કહેવામાં આવે ને કે જે હવે ખાવાની તમને મજા આવશે, તમે બે ત્રણ વસ્તુ જ કદાચ મિસ કરતા હશો, કે જે ખાસ જે આપણે મોજરીલા ચીઝ નહીં નાખતા હોય, ઘણા લોકો નથી નાખતા. મોજરીલા ચીઝ નાખવાથી તમને ખાવાની મજા અદ્ભુત આવશે. બહુ જ મસ્ત બન્યો છે. આને તમારે 5 મિનિટ કે 7 મિનિટ લાગીને રાખવું પડશે, શેકાવા દેવો પડશે, છે ને. અને આજે આપણે તમે બજારમાં ખાઓ જે આવી રીતના મોજરીલા ચીઝ હોય છે, મને તો મજા આવી ગઈ. ગમે વસ્તુ બનાવો, ગમે કરો, મારી વાલી વાલી છાશ ને બારે માસ. અને વાલી વાલી છાશ તો દરેક વસ્તુમાં ખાવી જ જોઈએ. ઘણા અત્યારે કોમ્બિનેશન થમ્સઅપ ને એ બધી વસ્તુ પીતા હોય છે, એની જગ્યાએ તમે છાશ પીઓ તો તમને ઠંડક પણ મળશે, એનાથી ફાયદા પણ ઘણા થતા હોય. બાકી થમ્સઅપ ને એ બધા પીવાથી તો તમને બધાને ખબર છે કે શું થાય છે. બાકી વાલી છાશ પીવાથી ઘણા ફાયદા જરૂર થાય છે. તો આ છે અમારી દેશી પિઝા બનાવવાની રીત. અને દોસ્તો, ખાસ તમે જેટલા પણ બધા લોકો જે આ વિડીયો છે ને શેર કરો, જેટલા ગ્રુપમાં બને એટલા ગ્રુપમાં શેર કરો, જેથી કરીને આ વસ્તુ ઘણા બધાને ઉપયોગી થતી હોય છે. મને ઘણા બધા કોમેન્ટ કરતા હોય કે તમારી રેસીપી અમે આવી રીતના બિઝનેસ ચાલુ કર્યો તો અમને એનાથી ઘણો બધો પ્રોફિટ થતો હોય છે. તો તમારી આ એક ખાલી ફોરવર્ડ કરવાથી જો કોકનું ભલું થતું હોય તો કરવું જ જોઈએ ને. અને ખાસ આ વિડીયો શેર કરજો, અને જો સારો અને સક્સેસ જશે વિડીયો તો ચોક્કસથી બીજી વાર બીજી રીતના પણ અલગ રીતના પિઝા બનાવે છે. ડ્રાયફ્રૂટ પિઝા ખાધા છે? ડ્રાયફ્રૂટ પિઝા છે, પછી બીજા અવનવા ઘણી બધી ફ્લેવરના પણ પિઝા હોય છે, કે જે આપણે વેજીટેબલ પિઝા હોય છે એ પણ બનાવશું. જો તમારો આ સપોર્ટને જો સક્સેસ જશે વિડીયો તો જરૂરથી હું પાછા બીજા નવા વિડીયો પાછા લઈને આવવાનો છું. તો સારું દોસ્તો, પાછા આવી રીતના કંઈક નવા જ વિડીયો લઈને આવશું, કંઈક નવી જ મોજ કરશું. ત્યાં લગીન આપણી આ કમલેશ મોદી ચેનલને સબસ્ક્રાઇબ કરજો, વિડીયોને લાઈક કરજો અને કોમેન્ટ કરજો. અને આ વિડીયો તો ફેલાવી જ નાખો, જેટલો ફેલાવે ને તમે એક વ્યક્તિ ખાલી 10 જણા મોકલી દે ને તો એ ઘણું છે. 10 ગ્રુપમાં નાખવાનું જ, તમારી પાસે ઘણા બધા ગ્રુપ અવેલેબલ હોય જ છે. તો ગ્રુપની અંદર આપણે આ લિંક તમે શેર કરી શકો ને, શેર અને ડાયરેક્ટ લિંક શેર જ કરો, બીજું કાંઈ કરવાનું નથી. તો એટલું તો કરવું જ પડશે ને. અને આપણી જે ચેનલને તમે બધા જ મિત્રો સબસ્ક્રાઇબ કરાવતા રહેજો, કારણ કે ગુજરાત આવડું મોટું છે ને, આપણું હિન્દુસ્તાન આવડું મોટું છે, આપણો દેશ આવડો મોટો છે, વિદેશમાં પણ વસનાર આટલા બધા લોકો છે. તો વધુમાં વધુ શેર થાય અને વધુમાં વધુ સબસ્ક્રાઇબ થાય એવું કરાવજો. આજે મળશું, નવા જ વિડીયો લઈને આવશું, કંઈક નવી જ મોજ કરશું, કંઈક નવા જ અનોખા સ્વાદ, અનોખી દુનિયા અને અનોખી મોજ. તો મળશું. જય માતાજી, જય મોગલ એન્ડ જય હિન્દ.